Swasti Shri Ganesha. Shri Saraswat Ye Namah Shri Ishta Devta Shri Kul Devta Bhyo Namah Shri Matru Pitru Charna Kamale Bhyo Namah Shri Guru Charan Kamale Bhyo Shri Sarvebhyo Devebhyo Namah Om Namah Parvati Padaye Har Har Mahadev Om Namo Bhagavate Vasudeva Shanti rakho beno शांति रखो वंशी विभो स्वित करा नवनीर Nitra
कृष्णात् परम् किमपि तत्त्वमहं न जाने। कृष्ण त्वदीयपदपङ्कज पञ्जरां ते अद्येव मे विशतु मानसराजहंस प्राण प्रयाण समये कफवा
हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे Hare Hare.
सच्चिदानंद रूपाय विश्वोत्पत्यादि हेतवे तापत्रय विनाशाय श्रीकृष्णाय वयम् वासनात वासुदेवस्य वासितं भुवनत्रयं सर्वभूतनिवासोऽसि
वासुदेव नमो नमो व्यास विशाल बुद्धे पुल्लारविंदाय पत्र नेत्रम येन त्वया भारत तैल पूर्ण प्रज्वालितो ज्ञानमय प्रदीप योऽन्तः प्रवेश्य मम वाचमिमां प्रसुप्ता सञ्जीवयत्यखिलशक्तिधरस्वधाम्ना अन्या स्वहस्तचरणश्रवणत्वगादिन प्राणान् नमो भगवते पुरुषाय वसुदेव सुतं देवं कंसचारुणमर्दनं देवकी परमानंदं कृष्णं वंदे जगद्गुरु गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर गुरुर्साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः तस्मै श्री गुरवे नमः तस्मै श्री गुरवे द्वारिकाधीश की करारविंदे न पदारविंदम मुखारविंदे सयन्तम् वटस्य पत्र शपुटे सयानम् बालं मुकुन्दम् मनसा स्मरा श्रीकृष्ण गोविंद दहरे मुरारे हे नाथ नारायण वासुदेव जिहवे मृतमेत देव गोविंद दामो विक्रेतु कामा
किल गोप कन्या मुरारि पादा पित चित्त वृत्ति दद्यादि कम्मो हवसाद वो कदम्बा सर्वे मिलित्वा समवाप्ययोगम् पुण्यानि नामा निपठन्ति नित्यम् सुंदराणि नामानि कृष्ण श्यमनोहराणि समस्त भक्ता ते विनाशनानि सुखावसाने इदमेव सारम् दुखावसाने इदमेव ज्ञेयम् देहावसाने इदमेव जाप्यम् गोविन्द दाम धर्माधरे श्रीकृष्ण राधा वर गोकुलेश गोपाल गोवर धननाथ विष्णु जिहवे पिबस्वा मृतमेत देव श्रीगोविन्दमाधवस्तोत्रम्
પ્રેમ થે પાક જે કરે શ્રી દામોદર દયાદાને સે જે નંદન કૃષ્ણ પરમાત્મા ઓર આપ સભી કે હૃદય મે વિરાજિત મેરે ઇષ્ટદેવ કો દંડવત કરકે સ્વાગતમ સુસ્વાગતમ શીશ મુકુટ કટિકાંચની કર કટિકાંચની કર અરુધરિ લાલ લંગુ વ્રજ દેહ દાનવ દલન જય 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 કપિશુ યા દેવી સર્વભૂતેષુ વાણી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ ભાગવત ભગવાન કી શ્રી સુખદેવજી મહારાજ કી વ્યાસ નારાયણ ભગવાન કે શ્રી શુદ્ધ પુરાણી મહારાજ કી જય સુરપુરા બાપા કી શ્રી સતી માત કી જય ઘોડિયાર માત કી જય સદગુરુ ભગવાન કી જય
परम कृपाणु अखिल नियंता भगवान द्वारिकाधीश ने प्रणाम करी जेनी छत्र छाया मा आपणे आ कथानु श्रवण करी रिया छीए एवा बापा ने एने सती आईने प्रणाम करी निमित्त मात्र कथाना यजमान जेना अंगण्या कथा छे वो गोरसिया परिवार एमना निमंत्रण ने मान आपीन पधारेला सौ कोई एमना स्नेहीजनों प्रियजनों नित्य जो हाजरी आपे छे आ गामना सरपंचरी गामना आगेवानो आ नगरना सौ निवासीओ आचार्य गणो सरस्वती उपासको तेमज आ अवाज अने दृश्य जेवो પોતાના કેમેરામાં કંડારી રહ્યા છે એવા તમામ મારા પરિવારજનો મારા યુવાન ભાઈઓ કે જેઓ આ કથાને વધારે વધારે કેવી રીતે એને સારું સુંદર મજાનું આયોજન આપવું અને આ બધી દોર તમે યુવાનોને આપી છે અને યુવાનો આજ બરાબર બધું કરી રહ્યા છે એવા તમામ આ કથામાં કથાની સાથે જોડાયેલા પરિવારના તો કરે જ પણ આ ગામના લોકો પણ ગામના યુવાનો પણ જેઓ આમાં સહમલિત છે એ તમામનું ફરી ગોરસિયા પરિવાર વતી આપ સૌને સ્વાગત સૌને સુપ્રભાત સૌને જય શ્રી કૃષ્ણ આવો આ કૃષ્ણ યમુનામાં સ્નાન કરી આપ સૌને વિનંતી કરી દઉં કે મંડપમાં આવ્યા પછી છે ને તમારે બોલવાનું નથી બોલશે કૃષ્ણ સાંભળશું આપણે તમને બધાને દામોદર માધવ સ્તોત્ર આવડે છે કે નહીં આવડતો હોય તો હારે બોલજો નહીં તો સત્સંગની બુકો તો હોય જ નહીં લઈ આવજો દરરોજ આપણે બધા સાથે મળીને આ પાઠ કરશું તમારે બોલ જ્યાં મંડપમાં આવ્યા પછી કથામાં આવ્યા પછી બોલવું તો આપણે આ એક જ બોલવું છે કૃષ્ણનું નામ જ કેટલા પાઠ થશે અને ઉપસહાર પણ એનો કેટલો સુંદર છે આ મંત્રને બરાબર જો આપણે સમજીએ તો અને જો પછી ગાઈએ તો કૃષ્ણની સાથે એકાગ્રતા થઈ જાય કેટલી ફળશ્રુતિ આપી છે પણ આપણને એમાંથી કંઈ દેખાતું નથી કાં તો સમજા નથી ગૃહે ગૃહે ગોપ વધુ કદંબા સર્વે મિલિત્વામ સમવાપ્ય યોગમ પુણ્યાની નામાની પઠંતી નિત્યમ જે આ નિત્ય પાઠ કરે છે દામોદર માધવ સ્તોત્રનું
पुण्यानि नामानि पठन्ति नित्यं गोविंद दामोदर माधवे। जिहवे सदैव, एक दिवस बोलू एम नहीं कीधु, एक दिवस पाठ करवो एम नहीं कीधु, पांच दिवस करवो एम नहीं कीधु, अर्धो टक करवो एवं नहीं कीधु, सदैव जिहवे सदैव भज सुंदराणी नामानि कृष्ण मनोहराणी। मनोहर छे आ कृष्ण नो नाम। नामानि कृष्ण मनोहराणी समस्त भक्तार्ति विनाशनानी गोविंद दामोदर माधव। तमाम प्रकार ना पाप हरी ले छे, तमाम प्रकार नी पीड़ा छे कृष्ण हरी ले छे। नित्य जीवे सदैव आ जीव थी सदैव लेवा जव कोई नाम हो तो कृष्ण नु छे। सदैव लो, सदैव जो भजे हरि को सदा, जो भजे हरि को सदा वो ही परम पद पाएगा, वो ही परम पद पाएगा। जो भजे नित्य जे भजे छे ये हरि पद ने पामे छे। सुखावसानी इदमेव सारम, सुखमा ईश्वर ने संभाळो। सुखावसाने इदमेव सारम, दुखावसाने इदमेव। हे दामोदर, हे गोविंद, अमने तारी सुखमा पण याद रहे अन दुखमा तो याद आवे ज छे हरि, पण सुखमा अपने नथी याद रहता। सुखमा અમે તમારું સ્મરણ કરીએ, સુખાવસાને ઇદમેવ સારમ, દુખાવસાને ઇદમેવ જ્ઞેયમ, દેહાવસાને। અને જો દરરોજ આમ કર્યું હશે ને તો અંત સમયે કૃષ્ણ સાંભળશે, તો દેહાવસાને। હે નાથ, અમારો જયારે દેહ છૂટે ને ત્યારે અમે તમને સંભાળીએ। ગોવિંદ દામોદર માધવ। અને છેલ્લે दामोदर माधव स्तोत्र, प्रेम थी पाठ जे करे, प्रेम थी जे कोई पाठ करे, आ श्री दामोदर गोविंद पाठ जे करे, अने सहेजे गोलोक संचरे, सहेज गोलोक में जाऊ छे ना, तो बस आटलू ज करो, बीजू काई करवानी जरूर नथी। नित्य दामोदर माधव स्तोत्र नो पाठ करो। अने केटला बधा छे आपणे, आटला बधा दररोज पाठ थाय तो, अने काई नही तो खाली छेले एटलू ज बोलो, गोविंद दामोदर माधवेती। जरे पाठ करिए त्यारे समूहमां छेले खाली आटलू ज बोलो तोय आपणे पूजा करवा न बेसीए तो काई नही, पण हाथ दई दई तो एनुय पुण्य थाय ने। આરતી કરતા હોય તો પછી બધાય કઈ થાળી ના પકડે, જાજી વ્યવસ્થા ન હોય તો પછી આમ એકબીજા એકબીજાને હાથ દઈ દે, એકબીજાને કરંટ આવી જાય। કોઈ કે પણ આમ હાથ દેવાથી શું, કોઈ ઇલેક્ટ્રિક નું બોર્ડ હોય એનું વાયર હોય, હવે ઈ વાયર ને પકડે બરાબર, સ્વિચ ચાલુ છે ને શોર્ટ લાગે એટલે બીજાને ખબર પડે એટલે ઈ આવીને બચાવવા જાય, ઈ બચાવવા જાય ચોટી જાય કે નહીં, એ ચોટી જાય એટલે પછી ત્રીજો વળી ખબર ન હોય ને ઈ એને ખેંચવા જાય, ઈ ચોટી જાય કે નહીં। એક ઇલેક્ટ્રિક ના શોર્ટ માં જો બધામ ચોટી જાય તો આ તો પાવર નો પાવર, પાવરફુલ, કેટલા વોટ હોય ખબર નહીં, અને એને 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 અડે તો શું એને ન એને એના ન પુણ્ય મળે, એને ફળ ન મળે। આ બધો કરંટ છે જે જે આને એને ચોટ છે ને એ બધાને એને પાવર થોડો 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 લાગવાનો છે।
એ ફરી કહું, એ બધી શ્રદ્ધાની વાત છે સાહેબ, શ્રદ્ધા. નિત્ય પાઠ કરો ગોવિંદ દામોદર માખી, અને સવારનો કોર છે ને સૂર્યોદય થી એકાદ કલાક સુધીના બહુ બહુ સુંદર સમય હોય છે. એમ લાગે કે આપણે સતયુગમાં છીએ, ત્રેતામાં છીએ. પછી જેમ જેમ દિવસના પોર વધતા જાય ને, ચારે યુગ છે આમાં આપણા. સતયુગ હોય, ત્રેતા આવે, પછી દ્વાપર આવે ને કળિયુગ આવે. જેમ જેમ સૂરજ ચાર ચાર પોર વધતા જાય ને, એક પોર જાય એટલે સતયુગ હોય, પછી ત્રેતા આવે, પછી દ્વાપર આવે ને પછી કળિયુગ આવે. એથી નિત્ય પાઠ કરો, આવો. અને શ્રીમદ ભાગવતમાં તો કહ્યું છે કે તમે જે મનોરથ કરશો એ મનોરથ તમારો પૂર્ણ થશે. જેને ધનની ઈચ્છા હોય, ધનની ઈચ્છા રાખીને જો શ્રીમદ ભાગવતની કથા કરશે તો એ પૂર્ણ થશે. સંતતિ ન હોય અને વિધિપૂર્વક, વિધિપૂર્વક આપણે ત્યાં લખ્યું, વિધિપૂર્વક કરવું પડે બધું. આ પછી ગડબડ ગોટો ને પરમેશ્વર મોટો એમ ન હાલે. વિધિપૂર્વક જો કરવામાં આવે તો સંતતિ ન હોય તો એને સંતતિ થાય. જેને મોક્ષની ઈચ્છા છે તો એ વિધિપૂર્વક શ્રીમદ ભાગવતની કથા કરે તો એને મોક્ષ પ્રાપ્ત થાય. આ કલ્પ વૃક્ષ છે શ્રીમદ ભાગવત. જેવો જેનો મનોરથ, એ બધા મનોરથ પૂર્ણ કરે છે ભાગવત. આવો, જે ભાગવત સુખદેવજીએ પરીક્ષિતને કહ્યું, સૌનકે પ્રશ્ન કર્યો, સુતજી એમને આ કથા કહે છે. પ્રથમ સ્કંદમાં સત્ય સ્વરૂપ પરમાત્માને પ્રણામ કર્યા વ્યાસજીએ, અને પછી તો નૈમિષારણ્યમાં 88,000 ઋષિઓનું બ્રહ્મસત્ર ભરાણું, ત્યાં સુતજી પધાર્યા અને સૌનકે એમને પ્રશ્ન કર્યા કે જીવ માત્રનું કલ્યાણ કેવી રીતે થાય. કોઈ સરળ સાધન એવું બતાવો, કેટલી કૃપા કરી છે આપણા માટે થઈને. સોનકે કહ્યું, સરળ સાધન બતાવજો મહારાજ, કારણ કે મને ખબર છે કે કલયુગના લોકો શક્તિહીન હશે, મંદ બુદ્ધિ વાળા હશે, આળસુ બહુ હશે. હા, જાજુ બેસી નહીં શકે, એથી કોઈ બહુ કઠિન તમે એમને તપ ન કહેતા, કઠિન એવો કોઈ ઉપાય ન કહેતા. અમને એવી કથા કહો કે જે સારનો સાર હોય, એ દૂધ લાવવું ને પછી એ કાતો દૂધ લાવવું ને પછી ગરમ કરવું ને વળી ઠારવું ને વળી ઠાર્યા પછી પાછું એમાં પછી મેરવણ નાખવું ને મેરવણ નાખ્યા પછી જમાવા, હવાર સુધી રાહ જોવી ને સવાર સુધી રાહ જોયા પછી એ માખણ કાઢવાટું થઈને એને વલોવવું ને, અને પછી એમાં જો ગરમી હોય તો પાછી જો માખણ ઓગળી જાય, આવે તો આવે ન આવે. હા, આમાં તો પ્રમાણમાં નાખવું પડે પાણી. શિયાળામાં છે તો કદાચ બહુ, ક્યારેક દહીં જામે નહીં જામે, ખટાશ પડી જાય તોય વાંધો, છાશ ખાટી થઈ જાય. આવું બધું કરવા આટલી કેટલી કેટલી મહેનત. એટલે સારનો જે સાર છે એવી કથા અમને કહો, સારભૂત જે કથા. અને જે કથા સાંભળીને અમને કૃષ્ણના ચરણમાં પ્રેમ થાય એવી કથા કહો. હે નાથ, કલિયુગમાં અધર્મ વધે ત્યારે ધર્મ કોને શરણે જાય? પ્રથમ સ્કંદમાં સવાલો છે,
અધિકાર લીલાનો પ્રથમ સ્કંદ કહ્યો છે મહાપુરુષોએ, અને સુતજીએ સૌનકને ધન્યવાદ આપી અને હવે કથાનો પ્રારંભ કરે છે. સુખદેવજીને પ્રણામ કર્યા છે, વ્યાસ નારાયણને પ્રણામ કર્યા છે, નારાયણને પ્રણામ કરી, સરસ્વતીને પ્રણામ કરી અને કથાનો પ્રારંભ કર્યો છે. સવે પુંસા પરો ધર્મો યતો ભક્તિ રધોક્ષજે અહેત્યુક પ્રતિહતાય યાત્મા સંપ્રસેદતિ. જેનાથી ભગવાનની શ્રી કૃષ્ણમાં ભક્તિ થાય એ જ મનુષ્યનો શ્રેષ્ઠ ધર્મ છે. ભક્તિ પણ એવી હોવી જોઈએ કે કોઈ કામના ન હોય, હું આટલું કરું, હું આ કરું, મને મળે તો હું ભક્તિ કરું. અહેતુ, કોઈ હેતુ વગર, કામના વગર. અને તમે કોઈ પણ વસ્તુનું અનુષ્ઠાન કામના માટે કરો છો તો એ વખતે તમને એમાં વિઘ્ન આવશે. કોઈ પણ અનુષ્ઠાન કરો કામના માટે થઈને સકામ ભાવથી તો એનો સમય પણ બધો સાચવવો પડશે. સમય સમયે બધું કરવા બેસવું પડે અનુષ્ઠાન. ત્યારે નિષ્કામ ભાવથી જો કોઈ પણ વસ્તુ કરીએ તો એમાં કોઈ વિઘ્ન નથી આવતા. અહેતુ, કોઈ હેતુ વગર, નિત્ય નિરંતર થાય. અને આવી ભક્તિથી આનંદરૂપ પરમાત્માની પ્રાપ્તિ કરી જીવ કૃતકૃત્ય થઈ જાય. જીવાત્મા અંશ છે, પરમાત્મા અંશી છે. આ અંશ છે, અંશીથી વિખૂટો પડ્યો એટલે જ દુઃખી છે. બસ અંશ અંશીમાં મળી જાય તો કૃતકૃત્ય થઈ જાય. આવા પરમાત્માના 24 અવતારો થયા છે. જ્યારે જ્યારે અધર્મ વધે છે ત્યારે પરમાત્માએ ધર્મનું સ્થાપન કરવા માટે થઈને જુદા જુદા અવતારો ધારણ કર્યા છે. ભગવાનનો પ્રથમ અવતાર છે સનતકુમારો. એ સોનક સનતકુમારો એટલે કે બ્રહ્મચર્ય. જીવનમાં બ્રહ્મચર્ય રાખવું. બીજો અવતાર છે વરાહ નારાયણ ભગવાનનો. વરાહ યાને શ્રેષ્ઠ દિવસ કયો? જે દિવસે આપણા હાથે કોઈ સત્કર્મ થાય, સારું કાર્ય થાય, કોઈને આંસુ લુછાઈ વાય તો એ વરાહ અવતાર છે. વરાહ નારાયણનું પ્રાગટ્ય છે. ત્રીજો અવતાર છે નારદજીનો. નારદ ભક્તિ અવતાર છે. બ્રહ્મચર્યનું પાલન કરે, સત્કર્મ કરે અને પછી ભક્તિ કરે તો ચોથો અવતાર નર નારાયણનો છે. એને નારાયણની પ્રાપ્તિ થાય. પંચમો અવતાર છે કપિલ નારાયણ ભગવાનનો, જે જ્ઞાનનો અવતાર છે, જેને કપિલ ગીતા કહી. અને વૈરાગ્ય આવશે એટલે બધી વસ્તુ સ્થિર રહેશે. છઠ્ઠો અવતાર છે દત્તાત્રેયનો. બ્રહ્મચર્ય પાળે, સત્કર્મ કરે, સંતોષ રાખે, ભક્તિ કરે, જ્ઞાન પ્રાપ્ત થાય, વૈરાગ્ય આવે એટલે પછી ગુણાતીત થશે જીવ. અને જ્યારે ગુણાતીત થાય
ત્યારે એને ત્યાં ભગવાન પધારે છે, ગુરુ દત્તાત્રેય પધાર્યા ત્રીને ત્યાં. સૌનક ને સુખજી કહે છે આ છ અવતાર છે ને એ બ્રાહ્મણ માટેના છે, સાતમો અવતાર છે યજ્ઞ નારાયણ ભગવાન નો, આઠમો અવતાર ઋષભદેવ નો થયો, નવમો છે પૃથુ રાજા નો થયો, અને દસમો અવતાર મત્સ્ય નારાયણ ભગવાન નો. હે મહારાજ, આ ચાર અવતારો છે ને એ ક્ષત્રિયો માટેના છે, ક્ષત્રિય ધર્મ શું એ બતાવવા માટે થઈને પરમાત્મા આ ચાર અવતાર ધારણ કરે. અગિયારમો અવતાર કુર્મ નારાયણ નો, બારમો અવતાર ધન્વંતરી ભગવાન નો, અને તેરમો અવતાર છે મોહિની નારાયણ નો. આ ત્રણ અવતાર છે એ વૈશ્યો માટેના છે, પરમાત્માએ વૈશ્ય જેવી આમાં લીલાઓ કરી છે. ચૌદમો અવતાર ઋષિ નારાયણ ભગવાન નો, ભગવાને પ્રહલાદની ભક્તિને પુષ્ટ કરવા માટે થઈ સ્તંભમાંથી પ્રગટા, અર્ધું નરનું શરીર અને મુખારવિંદ સિંહની ઋષિ અવતાર ધારણ કર્યો અને પ્રહલાદની ભક્તિને પુષ્ટિ આપી. પંદરમો અવતાર છે વામન નારાયણનો, વામન હતા અને પણ વિરાટ સ્વરૂપ જેને ધારણ કર્યું. પરમાત્મા કહે તમે મારા જેવું જરૂર પડે ત્યાં નાના થઈ જાઓ, જરૂર પડે ત્યાં મોટા થઈ જાઓ. વામન અવતાર છે. સોળમો અવતાર છે પરશુરામ નારાયણ, પરશુરામ ભગવાનનો ક્રોધા અવતાર છે. સત્તરમો અવતાર વ્યાસ નારાયણનો છે. વ્યાસજીના ઘણા અવતારો થયા છે, દેવી ભાગવતમાં ઉલ્લેખ છે. હરેક કલ્પે વ્યાસનો જન્મ છે. અઢારમો અવતાર મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામચંદ્રજીનો, અને જ્યારે ભગવાન રામનું જે શરણ લે મર્યાદાઓ આવે એટલે પછી એને ભગવાન સ્વયં કૃષ્ણ પધારે છે. અને ઓગણીસમો અવતાર છે ભગવાન કૃષ્ણનો. ત્યાર પછી હરિ કલકી બુદ્ધ આમ મળી અને પરમાત્માએ ચોવીસ અવતાર ધારણ કર્યા છે. ભગવાન વેદ વ્યાસે ભાગવતની ભગવત ચરિત્રથી પરિપૂર્ણ કર્યું. આનું નામ બતાવ્યું છે શ્રીમદ ભાગવત પુરાણ. પુરાણોમાં શ્રીમદ ભાગવતજી આવે છે, શ્રીમદ ભાગવત પુરાણ. ભગવાન કૃષ્ણ ધર્મ જ્ઞાન વગેરે સાથે જ્યારે સ્વધામ પધાર્યા અને એ વખતે કલયુગમાં લોકો અજ્ઞાન રૂપી અંધકારથી આંધળા થઈ ગયા લોકો, એ વખતે મહારાજ આ શ્રીમદ ભાગવત છે પ્રગટ થયું છે. શ્રીમદ ભાગવત સૂર્ય રૂપ છે. જ્યાં સુધી સૂર્યનો ઉદય ન થાય ત્યાં સુધી અંધારું રહે છે, પણ જેવો સૂર્યનો ઉદય થાય એટલે અંધારું નષ્ટ થઈ જાય છે. સૂર્ય રૂપ આ કથા છે શ્રીમદ ભાગવતે. સુખદેવજીએ પરીક્ષિતને આ કથા સંભળાવેલી. સુજી કહે એ વખતે હું ત્યાં હાજર હતો અને યથામતી મેં જે સાંભળી છે એ કથા હવે હું તમને કહું છું, તમને સંભળાવું છું, તમે સાવધાન થઈને સાંભળો. સૌનકે વળી પ્રશ્ન કર્યો છે કે મહારાજ વ્યાસે વ્યાસ નારાયણે ભાગવતની રચના શા માટે કરી અને રચના કર્યા પછી એનો પ્રચાર પ્રસાર છે કેવી રીતે થયો, આ જરા મને વિસ્તારથી કહો. સૂતજી કહે સાંભળો, દ્વાપરની સમાપ્તિનો સમય હતો. બદ્રીનારાયણ જતા રસ્તામાં કેશવ પ્રયાગ આવે ત્યાં વ્યાસજીનો આશ્રમ છે.
सरस्वती नो किनारो छे ने व्यास नारायण त्या आश्रम बांधी ने रही रिया छे गिराता हता। एक वक्त व्यास नारायण बैठा छे तो एमने कलियुग ना दर्शन थया छे। कलियुग मां शू थशे अने कलियुग नु वर्ण पछी एने 12मा स्कंध मां कर्यु छे। व्यास नारायणे विचार्यु के कलियुग ना लोको विलासी थशे, बुद्धिहीन थशे, वेद शास्त्र नु अध्ययन करी शकशे नहीं। एटले पछी वेद ना चार विभाग कर्या। ફરી પાછું વેદનું તાત્પર્ય સંભળાવવા માટે સમજાવવા માટે થઈ અને પુરાણોની રચના કરી। સ્ત્રી, ક્ષુદ્ર, પતિત, દ્વિજાતિ, વેદ પઠન તો ઠીક પણ શ્રવણના પણ અધિકારી નહીં અને એથી એમનું કલ્યાણ કરવા માટે થઈ અને મહાભારતની રચના કરી। આટલા ગ્રંથોની રચના કરીને છતાં પણ વ્યાસજીના મનને શાંતિ ન મળી। વ્યાસ નારાયણ વિચારે છે કે મેં આટલા ચાર પુરાણો શ્રીમદ ભાગવત લખ્યું, પછી આ પુરાણ કર્યું, વેદ લખ્યું, છતાં મારા મનને શાંતિ કેમ નહીં? બહુ વિચારે છે, મારાથી કંઈક પાપ થઈ ગયો હશે, મને અશાંતિ કેમ છે? ના ના, વળી પાછું થયું, મેં ક્યારેય કોઈ પાપ નથી કર્યું, હું નિષ્પાપ છું, પણ મારા મનને શાંતિ કેમ નહીં? આવું વિચારીને વ્યાસ નારાયણને થયું, લાવ હું આશ્રમની બહાર જાઉં, મને કોઈ સંત મળશે તો જરૂર એ મને મારી અશાંતિનું કારણ જણાવશે, મને શાંતિ આપશે। વ્યાસ નારાયણ ભગવાન છે, પોતાના આશ્રમમાંથી નીકળી ગયા છે। અરે મને કોણ સંત મળશે, સંત કેવા હશે, સંત કોને કેવા? શાંતિ પમાડે એને સંત કહીએ। એના દાસ ના દાસ થઈને રહીએ, શાંતિ પમાડે તેને સંત કહીએ, શાંતિ પમાડે તેને સંત કહીએ, શાંતિ પમાડે તેને સંત એના દાસ ન દાસ થઈ રહીએ, એના દાસ ન દાસ થઈ રહીએ, શાંતિ પમાડે તેને સંત કહીએ, શાંતિ પમાડે તેને સંત કહીએ। જેની પાસે રહેવાથી આપણને સાતાપ થાય, જૈન લોકો સાતામાં કે કેમ સાતામાં છો ને, સાતા મળે, શાંતિ મળે, આનંદ થાય, તો પછી ભલે એને માળા ન પહેરી હોય, એને ભગવાન ન પહેર્યા હોય, એને કંઠી ન પહેરી હોય, પણ જો આપણા મનને એની પાસે ઉભાથી શાંતિ મળે, સમજવાનું કે આ સંત છે, ભગવાન પહેર્યા હોય, માળા હોય કરી હોય, બ્રહ્મ સંબંધે લીધા હોય દરેક, પણ એની પાસે ઉભાથી શાંતિ ન મળે, સમજવાનું કે આ સંત નથી।
જેના પાસે જવાથી શાંતિ પ્રાપ્ત થાય, શાંતિ મળે એ સંત. સંત કોણ? મિલત એક દુખ દારૂન દેહે, બિચુરત એક પ્રાણ હરિ લે. મિલત એક દુખ દારૂન દેહે, બિચુરત એક પ્રાણ હરિ લે. સ્વભાવ બેનો દુખ આપવાનો જ છે, બેને દુઃખ જ આપવાનો બેનો સ્વભાવ. પણ સંત અને અસંત નો ભેદ બતાવ્યો. મિલત એક દુઃખ દારૂન દેહી, એકને મળીએ તો વેદના થાય, ઘરે રે આ ક્યાં રસ્તામાં મળી ગયા. આના કરતા તો ઓલી ગલીમાં જાતો હતો સારું હતો, આમાં તો ન મળ્યા હોત, આમથી વહી ગયો તો સારું હતું. એકને મળતાની સાથે દુઃખ થાય કે આય હાય આ ક્યાં, હવે પૂરું આપણું કલાક બગાડી નાખશે. મિલત એક દુઃખ દારૂન દેહે, બિછુરત એક પ્રાણ હરિ લે. અને એક થી વિખૂટા પડે ના, બસ હું જાઉં ઈ જાઉં કે અને શરીર રોમાંચિત થઈ જાય ને આંખમાં આંસુ આવી જાય, આવી જો દશા થાય સમજવાનું એ સંત હતા. પારસ વર સંત મે બડો અંતરો જાન, પારસ વર સંત મે બડો અંતરો જાન. અરે પારસ લોહે કો કંચન કરે, હો તો સંત કરે આપ સમા. ફેર આટલો જ પારસ માને સંત, ઓલા લોખંડ હોય એને એને સોનું કરી દે પારસ, પણ સંત છે એને પોતાના જેવો કરી દે, પોતાના જેવો કરી. મિલત એક દુઃખ દારૂન દેહે, બિચુરત એક પ્રાણ હરિ લે. એકને મળવાથી દુઃખ થાય ને એકની વિખૂટા પડવાથી દુઃખ થાય. મળવાથી જેને મળવાથી દુઃખ થાય સમજવું કે અસંત છે, પણ જેનાથી વિખૂટા પડતા આપણી આંખમાં આંસુ આવી જાય સમજવાનું એ સંત હતા. સંત છે. પછી એને પહેરવેશ પહેરો હોય ન પહેરો હોય, આશ્રમ હોય ન હોય, ગૃહસ્થી હોય બ્રહ્મચારી હોય સન્યાસી હોય, સંત અમારે આ સંત અમારે આત્મા હમ સંતન કી રહે. સંત હમારે આત્મા હમ સંતન કી રહે, હૃદય કમળ મારમી રહ્યા જ્યું બાદલ મેં એકના વિખૂટા પડતા એમ થાય કે પ્રાણ આપણા લઈ ગયા હો, એ એકલા નથી જતા હો, શરીરમાંથી પ્રાણ લઈ ગયા એ સંત. વ્યાસજી નીકળ્યા છે કે મને એવા સંત ક્યારે મળશે, કોણ હશે, હું ઓળખીશ કેમ સંતને. અને એમાં જતા હતા હતા ત્યાં ભગવાનની પ્રેરણા થઈ અને નારદજી આવ્યા છે. આ નારદ ને છે ને આપણે ખોટા હાવ આવ,
ફિલ્મો વાળા ને અમુક તો એવા નારદજી ને આપણી વચ્ચે મૂકી દીધા. હકીકતે નારદ એવા નથી, નારદ ભક્તિ સૂત્ર છે આખું. પણ નારદજી ને અને નિત્ય જે ભગવાન રાધા કૃષ્ણ ની એ રાસલીલા ના જે દર્શન કરે, નારદ એટલે ભક્તિ છે. હાથમાં વીણા છે, કરતાળ છે, અને આવ્યા છે નારદજી. ભગવાનની પ્રેરણા થઈ જીવ જ્યારે ભગવાનને આશ્રિત થાય ને, કઈ પણ દુઃખ હોય ને ભગવાનને જ્યારે આશ્રિત થાય ને, ત્યારે ભગવાન કોઈ ના કોઈને મોકલી જ દે છે. ક્યારેક આપણા જ સગા કોઈ હોય અને એ આવે, પણ આપણે એને એમ નથી સમજતા કે આ ભગવાને મોકલ્યા છે. હા, તો અમારા સંબંધી હતા એટલે આવ્યા. કોઈ દી ન આવે ને સંકટ સમય એવો હોય, આપણે કોઈ મુશ્કેલીમાં હોય, અને એવી વ્યક્તિ કે જે આપણને હામુય ન જોવે, પણ એવી વ્યક્તિ કદાચ આવી જાય તો સમજવાનું કે એ ઈશ્વરે એને પ્રેરણા કરી છે. શ્રદ્ધા રાખીને બેસો, તમારા કામ આપણા કામ ઈશ્વર કરી જ દે છે. કોઈ ના કોઈ રીતે ભગવાન કોઈ ના કોઈને મોકલી જ દે છે. અહીંયા કઈ ભગવાન છે ના, એ તો છેલ્લો આવી ગયો વીરપુરમાં. હા, બસ છેલ્લો ન્યા આવી ગયો, કારણ કે આપણે છે ને એના તેજને જીરવી હકી એવા નથી. આપણે જીરવી શકાય એનું તેજ? એ ચતુર્ભુજ વાળો આવે તો હું આપણે એનું તેજ છું. એક 500 લેમ્પ અરે 200 લેમ્પ આપણી આમે આંખમાં હોય ને તોય આપણે આંખો અંજાઈ જાય, ત્યારે અલગ ધણી. એ વૈકુંઠવાસી એ ભગવાન જ્યારે આવે ચતુર્ભુજ સ્વરૂપે, તો શું આપણે કઈ એનું તેજ જીરવી શકીએ? એટલે ભગવાન અહીંયા પોતે નથી આવતા, પણ કોઈ ના કોઈ રૂપમાં ભગવાન જ પ્રેરણા કરીને આવે છે. આપણે ગાડી લઈને જતા હોય ને, આપણે એમ કે આજ તો એક્સિડન્ટ થતા રહી ગયું, તો સેજ આમ લઈ લીધું. એ લઈ લીધું એ કોણે લીધું છે? ડ્રાઈવરે લીધું છે? આપણે લીધું છે? એ બચાવ્યા કોણે છે? ઈશ્વરે જ બચાવ્યા છે. અથવા તો કે આમ જો સેજ આમ જો મડી આમ થઈ જાત, પણ આડું કૂતરું ઉતરી ગયું, ગાડી ગાય ઉતરી ગઈ, એમાં થોડાક રહી ગયા, એ રહી ગયા ને એમાં જ ઈશ્વર હતો. એ જે ગાય આવી કે કૂતરું આવ્યું કે કોઈ મનુષ્ય આવ્યા કે કોઈ ના કોઈ, પણ એ જ ઈશ્વર હતા. પણ આપણને સત્સંગ નથી કર્યો એથી ખબર નથી. બાકી ઈશ્વર કોઈ ના કોઈ રૂપે આવી જ જાય છે. કામ સુધરે તો સમજવું કે ઈશ્વરે આપણી પર કૃપા કરી છે. બાકી મનુષ્યનું શું દેન? એ કામ અહીંયા મનુષ્યો તો બધા બગાડવાનું જ કરે. હા, કેમ બગડે? નારદજીને પ્રેરણા થઈ છે. જ્યારે અંતરથી ભગવાનને જ્યારે શરણાગતિ લઈ, બ્રહ્મ સંબંધ લઈ લીધો, એટલે એનો અર્થ નથી કે આપણે લોકો બ્રહ્મ સંબંધ લઈ લે છે. પછી બ્રહ્મ સંબંધ એટલે કોઈ પણ ધર્મ, પછી કંઠી પહેરી લઈ એટલે, અને કઈ રીતે દરેકમાં લગભગ તો આમ બધું જ સરખું હોય. બ્રહ્મ સંબંધ લે તો હાથમાં પહેલા તો સ્નાન કરાવવાનું, પછી રેશમી વસ્ત્રો કે પછી કંતાન એ પહેરાવે, પછી કંઠી નાખે ગળામાં. એ કંઠી પહેરા પછી પછી જે કે આચાર્ય છે એ ઠાકોરજીની પાસે લઈ જાય. એક જ વખત મળે છે હવેલીમાં જવા. જો હવેલીમાં આપણે બ્રહ્મ સંબંધ લઈને તો અંદરના ભાગ એ અંદર લઈ જાય ઠાકોરજીની પાસે, અને પછી હાથમાં તુલસી દળ અપાવે. તુલસીદળ આપીને મંત્ર બોલાવે છે, ને એનો એટલો જ છે કે મારું સર્વ આ દેહ આ પ્રાણ મન હું બધું તમને અર્પણ કરું છું. આમ કહીને આચાર્ય છે તુલસી પત્ર લઈ અને ઠાકોરજીના ચરણમાં અર્પણ કરી દે છે.
यानी जीवने अर्पण करी दे छे। हवे ब्रह्म संबंध लीधो अने छताय क्या एने कृष्ण उपर आस्था होय छे? તો એમ જ કે હું આપણું તો છે જ નહીં આ શરીરમાં, હવે આમાં આપણ કઈ આપણું જે કંઈ કરશે જે ચલાવે છે એ બધું કૃષ્ણ ચલાવે છે। પછી સુખ મળે તો પણ એની ઈચ્છા, દુઃખ મળે તો પણ એની ઈચ્છા, સર્વ અર્પણ કરી દેવું ને। અર્પણ કર્યા પછી આપણે આપણી બુદ્ધિથી કામ નથી કરવાનું, ઈશ્વર કરાવે જે પ્રેરણા કરે એમ કરવાનું। તુલસી યાની આ જીવ છે એના આ થાળ છે, અને આમાં તુલસી પત્ર જ્યાં સુધી ન હોય ત્યાં સુધી ઠાકોરજી સ્વીકારે નહીં। એટલા માટે તુલસીની માળા અલગ અલગ કલર અલગ અલગ હોય સંપ્રદાય પ્રમાણે, બાકી તુલસી જ હોય છે, મૂળ તો તુલસી। તુલસી વગર તુલસી પત્ર જ્યાં સુધી ન પધરાવીએ ત્યાં સુધી થાળ છે ઠાકોરજીને અર્પણ નથી થતો, એ સ્વીકારતા નથી। એથી વિષ્ણુ પૂજામાં તુલસી પત્રનું બહુ મહત્વ છે, અને સત્યનારાયણની કથામાં ખાસ 1008 તુલસી પત્રથી પૂજા કરવી જોઈએ। માણસને બધું મળે, 1008 તુલસી પત્ર જ્યાં કરે ને ત્યાં તોળો મંડે ખંજાવા, આ ક્યાં મળે તુલસી પત્ર, ક્યાં 1008 તુલસી પત્ર ક્યાંથી કાઢવા? છોકરાને લગ્નમાં બધું નહોતું ત્યાંથી ગોતી આવ્યા હતા, તડકા વેઠી વેઠીને, પેટ્રોલ બગાડી બગાડીને, પાંચ પાંચ ધક્કા ખાય તોય પછી એમ કે આ તો આવું તો ગમે એવું જ નથી, વળી પાછા બીજે ન્યા બધું મળી જાય। ઠાકોરજીની પૂજા કરવી હોય, સત્યનારાયણની કથા કરવી હોય, તમને 1008 તુલસી પત્ર ન મળે? મળે બધું, પણ આપણે ભગવાન માટે પ્રયત્ન નથી કરવો। ભગવાન સારો છે, એ તો આપણા માટે થઈને બધું કરે છે, એ તો કહી દે તો કે આ નથી ગમતો જા। કેમ ન મળે? જીવ બધું ભેગું કરે તો ભગવાન માટે કેમ ન કરી શકે? કેમ ઓછી ગુણવત્તા વાળું આપણે ભગવાનને અર્પણ કરીએ છીએ, નબળું હું કામ કરીએ છીએ? ફળ હારવું જોઈએ છીએ, ફળ તો બધું બધાને ભગવાનની પાસે। અને ભગવાન આમે એક બહુ હમણાં મોબાઈલમાં આવ્યું હતું સૂત્ર કે તું ભિખારી બનવા કરતા હવે ખાલી ભગવાનને મળવા જા। ભગવાન કહે તું દરરોજ મારી પાસે ભીખ માગવા આવવા કરતા તું એકવાર મને મળવા આવ। આપણે મોટે ભાગે જાય છે નહીં, માગવા જાય છે। કોણ અહીંયા પ્રેમથી મળવા જાય છે? કોને અહીંયા ફુરસદ છે? હા, એ તો જોઈ છે, એટલા માટે અહીંયા માગવા જ જાય છે, કોઈ પ્રેમથી મળવા નથી આવતો। ભગવાન કે એકવાર તું મને મળવા તો આવ, તને હું મારા જેવો ન કરી દઉં તો કેજે। આપણે મળવા નથી જતા, આપણે માગવા જાય છે, અને આપણે કંઈક માગવું એના કરતાં મરવું સારું। અરે આપણે એક આપણા ભાઈની પાસે લાંબો હાથ ન કરીએ, આપણે એમ કે અમે અમારા બાપની પાસે કંઈ અમે માગ્યું નથી, તો આ જગતનો નાથ છે દ્વારિકા નાથ એની પાસે આપણે માગવું પડે? આપણે માગીએ તો એને માથું એને શરમ આવે, હું માગું ને તું આપી દે, આ તો નિષ્કામ ભક્તિ હોય તો જ કહેવાય, એ વાત મને મંજૂર નથી। હું માગું ને પછી તું આપ, એ ધૂળ પડી તારામાં। અમે માગીએ ને પછી ઈશ્વર માગ્યા પહેલા તો બધું આપી દે છે। ઈશ્વરને મળવા માટે થઈ જાય, ઈશ્વરને માગું એની પાસે શું માગું એને બધી ખબર છે। જગતનો નાથ છે, એક બાપને ખબર હોય કે મારા દીકરાને શું જોઈએ તો ઈશ્વરને ખબર, પણ દરેકની ક્ષમતા પ્રમાણે ઈશ્વર આપે છે। મને ગાડી નથી શીખડાવી, બહુ સારું છે, ઈશ્વરને ખબર છે કે આનામાં ક્ષમતા નથી, આને ગાડી શીખડાવવા જેવી નથી, આ હજી 53 થયા પણ હજી ગાડી નથી આવડતી સાહેબ, સારું છે। દરેકની ક્ષમતા પ્રમાણે મળે છે બધું, પાંચ વર્ષનો દીકરો હોય ને ભેગો કઈ લેવા આવ્યો હોય, મમ્મી મારે આવવું છે, આપણે લઈ જઈએ, આપણે એક મણ એક ચોખા લઈએ કે બાજરો લઈએ કે ઘઉં લઈએ કે તેલ લઈને બધું લઈએ, છોકરોની એવી હોશ હોય હું ઉપાડું મને એક મણ કઈક આપો,
એટલે આપણે કઈ એની ઉપર કઈ 2 કિલો ન મૂકી દેવાય. એને નાનું એવું જબલામાં બિસ્કીટ નું પેકેટ હોય લઈને આપી દે, ઉપાડી એટલે રાજી રાજી થઈ જાય. એને એમ થાય હું પણ લેવા ગયો તો હું લઈ આવ્યો. એમ ઈશ્વર છે ના મારી તમારી ક્ષમતા પ્રમાણે આપે છે. આપણી સાચવવાની ક્ષમતા નથી એટલે ભગવાન આપણને જાજુ નથી આપતા, અને એને જ આપે છે કે જે સાચવી શકે, સાચવી શક્યા પછી એને પાછા સમયે વાપરી શકે. આપણને ગોડી ન આવી કઈ નહીં, ઓડી ગોડી 4 બંગડી વાળી પેન્ડલ વાળી આપી તોય ઘણું છે. પેન્ડલ વાળીમાં જાય તો કેટલી વાર તો પગ છોલી ના આવીએ, બોલા ના પાડી દે બાબા આને કાલથી સાયકલ દેતા નહીં. ઈશ્વર આપણી ક્ષમતા પ્રમાણે આપે છે. કોઈની ઈર્ષા ન કરો. ક્ષમતા જયારે આવશે આપણે ત્યારે ઈશ્વર બધું આપણને આપશે. સમયે સમય આપે છે, થોડી મહેનત પણ કરવી પડે. સીધું બધું ન મળી જાય, આપણે ઈર્ષા બહુ કરીએ અને પાછા વાપરે ને એટલે એ કઈ એમ ન હોય, એ કાળા વાપરતા હોય. લે તારી બધાને કાળું બહુ દેખાય કે 2 નંબરનું હોય ને એટલે. અરે 2 નંબરનું તારી પાસે છે, તું વાપરી તો જો. 2 નંબરનું વાપરી શકાય? 2 નંબરનું છૂટવું બહુ અઘરું છે. હા, મેળવવા પછી છૂટવું એ પણ બહુ ઈશ્વરની કૃપા હોય તો જ. ઈશ્વર આપણા ઉપર કૃપા કરી દે છે માયગા પેલા, પણ દરેકની ક્ષમતા પ્રમાણે આપે છે. જેવી જેની ક્ષમતા. મકાન મોટું ન હોય ને બહુ સારું માનવું, આ મોટા મકાન કર્યા પછી એ હવે રાડું પાડે છે. ક્યાં ક્યાં અવડું બધું, આને સાચવવું ને આને વાળવું ને ચોડવું ને એ આ બધું વધી જાય. એ નાનું રૂમ હોય તો કેવી લહેર હતી. 2 રૂમ હોય જલ્દી જલ્દી એ વાળી લેતા, પોતું કરી લેતા. કમર દુખતી નહીં, હવે કમરું દુખી જાય છે. આમાં કેટલાકમાં પોતા કરવા એટલે બંધ ને બંધ જ રાખે, અમુક દરવાજા ખોલે જ નહીં. 2 રૂમ હતા ત્યારે ઠાકોરજીની પૂજા થતી, એની માળાઓ થતી. પચા કરતા પચી કરતા મકાન મોટા થતા ગયા, માળા ઓછી થતી ગઈ, સાફ સફાઈ મીંડું બધવા. અને જેમ જેમ સંપત્તિ વધતી ગઈ એમ કામવાળા આવતા ગયા, ઠાકોરજીની દૂર જતા રહ્યા. ઘરે કામવાળા એટલે એમ કે અમે તો મંદિર, અમારે તો ઘરે કામવાળા. એ તમારા કામવાળા છે એમ, જેને સંપત્તિ છે, જે કામવાળા જેમ રાખ્યા છે ને એમ, હું તમે ઠાકોરજીના કામવાળા છીએ, આપણે ત્યાં જઈને કામ જ કરવું જોઈએ. તમે મંદિરમાં પણ તમે એ અભિમાન લઈને જાઓ કે અમારે ત્યાં તો કામવાળા, અમે અમારા ઘરે ન કરીએ. એનો અર્થ એમ કે અમે અહીંયા ન કરીએ. એ ત્યાં તારા કામવાળા, પણ અંતે તું તો ઠાકોરજીનો કામવાળો છો. જરા હાથમાં બુહારી લે અને મંદિરને વાળ. પણ આપણે ઠાકોરજી નહીં મટી ગયા, ઠાકોરજી નહીં ઠાકોર થઈ ગયા. એના એના ત્યાં જઈને આમ નમીએ નહીં પૂરા, અકળ થઈને ઉભા. ભગવાને આપ્યું હોય ભલે બધું રાખો નોકર ચાકર, પણ એટલું તો જરૂર થવું જોઈએ કે હે ઠાકર હું તારા મંદિરે આવું તો મારા હાથથી તારી કઈક સેવા કરું. ખાલી આપણે 2 હાથ જોડી નીકળી જાય એમ નહીં, થોડો સમય વધારે લઈને જાજો સાહેબ. અહીં ગામમાં મંદિર છે ને બંધાવી દેવા બહુ સહેલા છે, પણ પછી એને સફાઈ રાખવી, એને સંભાળવું બહુ અઘરું છે. હું પૂછતો હતો જયંતિભાઈ કે મેં શિવાલય, એટલે મેં કીધું તમે જાઓ છો પાછા, તમે એની સંભાળ રાખો છો? પૂછ્યું ક્યારે હું ઘટે છે હું નહીં. મંદિર તો બંધ આવી દો યાર. અરે ક્યારેક ક્યારેક તો પૂજારીને કોઈ પૂછતું જ નથી, કોઈ પૂજારી પોતાના ઘી ને દીવો ને બધું કરતા હોય. આ મંદિર બાંધેથી કઈ પૂરું થઈ જાય? એ મંદિર બંધાવ્યું ને એમ જ્યાં પૂજારી હોય ને તો એને રહેવાની વ્યવસ્થા પણ કરી દેજો. પેલા એની કરજો, પછી મંદિર માટે તો બધા કરે છે, પૂજારી માટે કોઈ કરે? અને પછી ક્યાંય પૂજારી ટકતા નથી, પણ ટકે ક્યાંથી? એને ટકવા જેવું કઈ હોય નહીં, ટક ટક જ કરતા હો. અમુકને તો કાંઈ ન કરવું તો ટક ટક જ કીરા કરે. અહીંયા કચરો બહુ છે, અહીંયા આમ બહુ છે. આ મારો આ મારી વાત કરું છું, મને ખબર છે અહીંયા બહુ તો. પણ તમે મંડો ને વાળવા મંડો ને, પાંદડા પડ્યા તો ઉપાડી લો ને, પાનખર છે પછી કેટલીક જગ્યાએ પહોંચાય. એક અકેલા થક જાયેગા એ મિલકે બોજ ઉઠાવો. મંદિરને તમે તમે આપણે બધા સેવા કરીએ.
બધાએ એથી મંદિર બાંધવું અને મંદિર ભગવાનને તો ઠીક, પણ એ પેલા પૂજારી જો આનંદમાં હશે ને તો ભગવાનમાં આનંદ આવશે, તમને દેખાશે. હા, તોય એના એના એને બધું એને જરૂરિયાતો હોય પૂરી થઈ જતી હોય તો પછી એ પ્રેમથી પૂજા કરવાના ને. યોગ ક્ષેમમ વહામ્યહમ, ભગવાન કહે છે જે મારને શરણે આવે છે ને એનું એનું એનો નિભાવ હું કરું છું. ગીતામાં તો ભગવાને કીધું, દરેકની ક્ષમતા પ્રમાણે ઈશ્વર આપે છે. ભગવાનની પ્રેરણા થઈ છે. નારદજી આવ્યા છે, હાથમાં વીણા છે, કરતાળ છે, નારાયણ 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 કરતા કરતા આવ્યા છે. વ્યાસજીએ જોયું કે ઓહો, આ તો નારદજી છે, અને નારદજીને વળતા જ એકદમ પ્રણામ કરે છે, એકબીજા એકબીજાને પ્રણામ કરે છે. ઓહો, આ તો નારદ, ભગવાને મારા ઉપર કૃપા કરી હો. જુઓ, નારદજી આવ્યા છે. નારદજીને કહે છે કે હે નાથ, મેં વેદની રચના કરી, મહાભારતની રચના કરી, પુરાણોની રચના કરી, છતાં મને શાંતિ નથી મળતી. નારાયણ, પધારો પધારો, સ્વાગત. શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન્નારાયણ લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ, લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ, લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ, લક્ષ્મી નારાયણ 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 નારાયણ,
सत्य नारायण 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 सत्य नारायण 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 सत्य नारायण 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 श्रीमन्नारायण नारायण नारायण श्रीनारायण नारायण नारायण श्रीमन्नारायण नारायण नारायण श्रीनारायण नारायण नारायण श्रीमन्नारायण नारायण नारायण श्रीमन्नारायण नारायण नारायण स्वामी नारायण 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 स्वामी नारायण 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 वामन नारायण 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 वामन नारायण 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 वामन नारायण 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 वामन नारायण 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 नर नारायण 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 श्रीमन नारायण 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 श्रीमन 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 नारायण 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 श्री लक्ष्मी नारायण भगवान की बोलिए सूरपुरा दादा की हाय श्री सती माँ की बोले खोड़ियार माता की बाल कृष्ण कन्हैया लाल की सूरपुरा दादा ने जय नबड़ी बोले नो आले बोले सूरपुरा दादा की आय श्री सती माँ की सरस आजे परिवार ने एक नम्र विनंती काम करी रहेल युवान मित्रों तथा वडीलो जो हनुमान जी महाराजे सीताजी ने शोध थी मांडी अने पासा ठेक अयोध्या पहुंचेला त्यां सुधी मौन मुखे काम करेलो हतु पछी राम ने ने माताजी ने एवं इच्छा थई के जेने जेवु काम करू एने वा भेटू आपीए एटले माँ सीताजीए पोताना गळामां स्थापित माणानी जे हार हतो मोतीनी हार हतो एमांथी एक मोती काढी अने हनुमानजी महाराजने आप्युं एटले हनुमानजीए कीधुं बे हाथ जोड़ीने के माँ मारे आ धन संपत्ति लक्ष्मी के कई आसन जोतुं नथी माँ मने काम सोंप तो जाजु कई नथी कहेवुं परिवारना दरेक मित्रोने युवानोने तन मन अने धन थी काम करे आपणे कई कोई ऊंचाप के नानाप कोई जोती नथी
એટલે આ ખાસ એક નમ્ર વિનંતી પધારેલ દરેક શ્રોતાઓને એવા બધા હાચવે કે જેથી કરી આ જેમ હનુમાનજી મહારાજને આપણે પણ અત્યારે પણ યાદ કરીએ છીએ ને એવી જ રીતે ગોરસિયા પરિવારને 100 વર્ષ સેંકડો વર્ષ સુધી બધા યાદ કરે તેવી આપણે સુવ્યવસ્થા કરવાની છે. બીજું, અમારા પરિવારનું જ્યારે આયોજન થયું ભાગવત સપ્તાહનું, ત્યારે અમે એવું નક્કી કર્યું હતું કે ભાઈ કોઈ પણ જાતની બીજા કોઈ અન્ય સગાવાલા બહેનો દીકરીઓ ગામમાંથી પધારેલ ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને કોઈ પણ પ્રકારની આપણે દાન ભેટ લેવાની થતી નથી, કારણ કે અમારા પરિવારનું જ છે. પણ અમુક એવા તત્વચિંતકોએ, સામાજિક વિચાર ધરાવતા એવા માણસોએ અમને રજૂઆત કરી કે ભાઈ એ તમારી વાત સાચી છે, પણ અમે પણ ધર્માદાનું મફત કેવી રીતે ખાઈ શકીએ, તો તમે આનો કોઈ પણ વચલો રસ્તો કાઢો. એટલે અમે વચ્ચે એવો રસ્તો કર્યો, નોટબુક કાર્યાલય ખોલી છે, નોટબુક રાખી છે, અને આ જે કાંઈ દાન ભેટ અન્ય તરફથી આવશે એ અમારી ખાલી ધર્માદામાં જ વાપરવામાં આવશે, ગાયું ને કબૂતરની ચણ માટે જ. એટલે જે જેને હવે પ્રેમથી કાંઈ લખાવવું હોય તે કાર્યાલય ઉપર અમારા બે ભાઈ ભાઈઓ લખે છે, એને લખાવી આપવા નમ્ર વિનંતી. સાથે આજે અહીં ભાગવત કથા અંતર્ગત રાજપુરાથી અમારા ગોરસિયા પરિવારના વડીલો પધારેલ છે, તેમનું આણંદ પર ગોરસિયા પરિવાર વતી હાર્દિક સ્વાગત અને નમસ્કાર. બીજું, આ ભાગવત કથાની અંદર બહાર ગામથી પધારેલા આમંત્રિત મહેમાનો, બહેનો, દીકરીઓ, વેવાઈઓ જે કોઈ પધારેલ છે અને અમારી શોભામાં અભિવૃદ્ધિ કરેલ છે, તેમનું હું ગોરસિયા પરિવાર વતી બે હાથ જોડી અને હાર્દિક સ્વાગત કરું છું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. દાન ભેટનો દોર આપણે આગળ ચલાવીએ. 51,000 રૂપિયા જાગાભાઈ આંબાભાઈ, 51,000 રૂપિયા છગનભાઈ દેવજીભાઈ ગોરસિયા, 51,000 રૂપિયા કરમણભાઈ પોલાભાઈ ગોરસિયા, 51,000 રૂપિયા વલ્લભભાઈ પોલાભાઈ ગોરસિયા, 51,000 રૂપિયા સુરેશભાઈ રામજીભાઈ ગોરસિયા. પછી એક વાત એવી થઈ છે